હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ લસણિયા સેવ મમરાની રેસિપી. તમને જો ભૂખ લાગે તો કંઈક ચટપટું અને સ્પાઇસી ખાવાનું મન થાય તો એકવાર આ રીતે લસણિયા સેવ મમરા જરૂરથી ટ્રાય કરજો. તમે જો નાસ્તા માટે એકવાર આ રીતે લસણિયા સેવ મમરા બનાવી લેશો તો ખરેખર તમે બજારના 5 કે 10 રૂપિયાવાળા પેકેટને પણ ભૂલી જશો. તો એટલા સ્વાદિષ્ટ અને ચટપટા આ લસણિયા સેવ મમરાની રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે લસણની ચટણી બનાવી લઈશું. તો તેના માટે અહીંયા મેં 15થી 20 નંગ લસણની કળી લીધી છે. સાથે જ 2 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, જેનાથી કલર પણ સરસ આવશે. તમારે જો વધારે તીખું ખાવું હોય તો કાશ્મીરી મરચું થોડું ઓછું કરી દેવાનું અને તેમાં 1 કે 1.5 ટીસ્પૂન જેટલું તીખું મરચું પણ તમે લઈ શકો છો. તો હવે તેને આપણે દસ્તાથી સારી રીતે ખાંડી લઈશું અને તેની પેસ્ટ બનાવી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી લસણની ચટણીની પેસ્ટ તૈયાર છે. તો આ રીતે એકદમ સ્મૂથ ચટણી હશે એટલે તે મમરા ઉપર સારી રીતે કોટ થઈ જશે. તો હવે મમરાને વઘારવા માટે આપણે ગેસ ઉપર કઢાઈમાં 3થી 4 મોટી ચમચી તેલ મૂકીશું. તો આ મમરા વઘારવા માટે આપણે તેલ થોડું સરખું લેવાનું, જેથી મસાલા છે તે મમરામાં સારી રીતે ભળી જાય. તો હવે તેલ થોડું ગરમ થાય એટલે તેમાં તૈયાર કરેલી લસણની ચટણી ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, જેથી તેમાં રહેલું મરચું છે તે તળિયે બળી ન જાય. જો તમારી કઢાઈ તળિયેથી પાતળી હોય અને તમને ડર લાગે કે ચોંટી જશે તો થોડીવાર માટે ગેસ બંધ કરી દેવાનો અને મિક્સ કર્યા બાદ ફરીથી ચાલુ કરીને તેને સાંતળી લેવાનું. પણ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ એકદમ સ્લો હોવી જોઈએ, નહીં તો મરચું છે તે તળિયે બળી જશે. તો હવે અહીંયા લસણ સારી રીતે સતળાઈ ગયું છે. તો હવે અહીંયા આપણે 4 કપ બાસમતી મમરા લીધા છે. તો મમરાને હંમેશા સાફ કરીને ચાળીને પછી જ લેવાના અને તેને તડકામાં 15 મિનિટ સુધી રાખીને પછી તેને ઉપયોગમાં લેવા, જેથી મમરામાં જે પણ મોઇશ્ચર હશે તે દૂર થઈ જશે અને મમરા છે તે એકદમ ક્રિસ્પી રહેશે. તો હવે મમરા ઉમેરીને આ પ્રોસેસ આપણે એકદમ ફટાફટ કરવાની, જેથી લસણ મરચાંની પેસ્ટ છે તે તળિયે બળી ન જાય. તો ફ્રેન્ડ્સ, જો તમે એકવાર આ રીતે લસણિયા સેવ મમરા બનાવી લેશો ને તો ઘરમાં નાનાથી લઈને મોટા સૌ કોઈને બહુ જ ભાવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મમરા મસાલામાં સારી રીતે મિક્સ થઈ ગયા છે અને હવે આપણે લાસ્ટમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. કેમ કે મમરામાં પણ મીઠાનું પ્રમાણ હોય છે, માટે વધારે ખારા ન બને એટલા માટે આપણે લાસ્ટમાં ચેક કરીને મીઠું ઉમેરવાનું. હવે ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ રેગ્યુલર બેસનની સેવ આવે છે તે ઉમેરી દઈશું. તો અહીંયા મેં 1.5 કપ જેટલી સેવ ઉમેરી છે, તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને અહીંયા આપણે તરત જ ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેવાની, જેથી મમરા છે તે બળી ન જાય. તો હવે તમે જોઈ શકો છો કે દેખાવથી જ એકદમ ચટપટા સ્વાદિષ્ટ આ લસણિયા સેવ મમરા બનીને તૈયાર છે. તો ખૂબ જ ઓછા સમયમાં અને નાની નાની ભૂખ માટે ઝટપટ બની જતા લસણિયા સેવ મમરાનો આ નાસ્તો તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ લસણિયા સેવ મમરા એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે 1 વીક સુધી ખાઈ શકો છો. તો હવે ખૂબ જ ઓછી મહેનત સાથે એકદમ બજાર જેવા ઝટપટ બની જતા ચટપટા, સ્વાદિષ્ટ અને ચટાકેદાર લસણિયા સેવ મમરાની આજની આ રેસિપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. સાથે જ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા તરફથી જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. Thanks for watching.